દિવાળી નજીકમાં છે અને તેમને લઈને હવે બજારોમાં પણ ભીડ ઉમટી છે. રાજકોટની બજારોમાં માનવ મહેરામણ ઉમટ્યો છે. રાજકોટની બજારમાં લોકો ધૂમ ખરીદી કરી રહ્યા છે. વહેલી સવારથી જ લોકો ખરીદી કરવા માટે પણ ઉમટી પડ્યા છે. ધર્મેન્દ્ર રોડ, લાખાજી રોડ આ બજારમાં ભારે ભીડ જોવા મળી રહી છે. દિવાળી પહેલા જ રાજકોટની બજારોમાં ભારે ભીડ લોકોની જોવા મળી રહી છે. માનવ મહેરામણ ઉમટી રહ્યું છે. લોકો ધૂમ ખરીદી કરી રહ્યા છે. વહેલી સવારથી જ લોકો ખરીદી કરવા માટે પણ ઉમટી પડ્યા છે. લાખાજી રોડ હોય, ધર્મેન્દ્ર રોડ હોય કે પેલેસ રોડ હોય, આ બધી જ બજારોમાં લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. દિવાળી નજીક છે તેવામાં લોકો હવે ખરીદી કરવા માટે બજારોમાં નીકળી રહ્યા છે. દિવાળીને લઈને બજારોમાં પણ ભીડ દેખાઈ રહી છે. માનવ મહેરામણ ઉમટી રહ્યું છે. રાજકોટની બજારો છે તે માનવ મહેરામણથી છલોછલ થઈ ગઈ છે. વધુ માહિતી સાથે અમારા સહયોગી સત્યમ મંસૂરા લાઈવ જોડાઈ ચૂક્યા છે. સત્યમ, દિવાળીને લઈને બજારોમાં કેવો માહોલ છે? દિવાળીના પર્વને લઈને લોકો અત્યારે ખરીદી માટે ઉમટી રહ્યા છે ને આ કહીએ તો છેલ્લી ઘડીની ખરીદી કહી શકાય, કારણ કે જ્યારે આવતીકાલે જ્યારે ધનતેરસ છે અને ધનતેરસના દિવસથી આમ જોઈએ તો દિવાળીનું પર્વ શરૂ થઈ જતું હોય છે, ત્યારે આ ધનતેરસ પહેલા જ લોકો છે તે ખરીદી વધુ કરી લેવાનું પસંદ કરતા હોય છે. આવતીકાલે સોની બજારમાં પણ ભીડ રહેશે. અત્યારે આપ જોઈ શકો છો કે વહેલી સવારનો સમય છે. સવાર કારણ કે રાત્રિના સમયે આ જે બજાર છે કે તે ફૂલ લોકોથી છલોછલ જોવા મળતી હોય છે. પગ મૂકવાની પણ જગ્યા નથી હોતી, તેના કારણે ગળજીમાં આવું તે કરતા ખુલ્લી આરામીથી ખરીદી કરી શકે તે માટે લોકો છે કે તે વધારે સવારનો સમય છે કે તે પસંદ કરતા હોય છે. અને સવારથી જોઈ શકાય છે કે આજે બજારમાં જે ભીડ છે લોકોની ઉમટી રહી છે. આવતીકાલ અને પરમ દિવસનો દિવસ છેલ્લી ઘડીનો દિવસ કહેવાશે. વેપારીઓ માટે પણ છેલ્લી ઘડીની ખરીદીનો વેપારનો દિવસ કહેવાશે. અને છેલ્લી ઘડી એટલે કે કાળી ચૌદશ એટલે કે દિવાળીના એક દિવસ અગાઉ વેપારીઓ છે કે જે માલનો સ્ટોક કર્યું હોય ને જે માલ ન વેચાણ હોય તેનો સેલ પણ કરશે. એટલે કહી શકાય કે આવતીકાલથી ભીડ છે તે વધુ બેકાબુ બનશે. અને અત્યારે પણ જે બજાર છે કે તેને રોશનીથી શણગારવામાં પણ આવ્યું છે. એટલે જે વેપારી મંડળ છે કે તેમના દ્વારા પણ પૂરતી વ્યવસ્થાઓ છે તે કરવામાં આવી છે. ગ્રાહકો જયારે બજારમાં એન્ટર કરે ત્યારથી જ એક અલૌકિક જે વાતાવરણ છે કે તે ધર્મેન્દ્ર રોડ અને જે લાખાજી રાજ જે આભાર સત્યમ સમગ્ર માહિતી સાથે જોડાયા અને વાતચીત કરી તે બદલ.